नमस्कार, न्यूज फोकसमां हूँ आशुतोष, आपनु स्वागत करू छू। शुरुआत करिए हेडलाइंस थी। भाटगाम खाते प्रधानमंत्री फूंक्यू चूंटणीनू रणशिंगू। गुजरात गौरव महासम्मेलन में मिशन 150 प्लस हासिल करवा कर्यु आह्वान। लाखों की संख्या में उपस्थित भाजपा कार्यकरोनू ऐतिहासिक शक्ति प्रदर्शन। विकासने पड़कारता कांग्रेसना नारानी पीएमए काढ़ी झाटकणी। जणाव्युं नर्मदानुं पाणी आववाथी गुजरातनो थयो छे साचो विकास। कांग्रेसने पूछ्युं दायकाओथी तमे कयो कर्यो छे विकास। जीएसटी मामले वेपारी आलमने पीएम मोदीनो सधियारो। अमलमां मुश्केलीओने ओछामां ओछी करवा खुद नजर राखी पगलां लीधा होवानुं जणाव्युं। जीएसटी मामले कांग्रेस भ्रम फैलावी रही होवानो कर्यो आरोप। नोटबंदी ने कारण 3 लाख करोड़ रूपियानू काळू नाणू बहार आव्यानू जणावता प्रधानमंत्री 2 लाख उपरांत बनावटी कंपनीओ बंद करी होवानो कर्यो दावो। काळा नाणाना वेपारीओने नहीं बक्षवानो विश्वास आपता प्रधानमंत्री। घोघा दहेज रोरो फेरी सर्विसना उद्घाटन माटे नवा वर्षमां 22 ऑक्टोबरे फरी गुजरात आवशे प्रधानमंत्री। रोरो फेरी सर्विस योजनाने गणाव्यो पोतानो ड्रीम प्रोजेक्ट। गुजरात विधानसभानी चूंटणी जंगी बहुमतीथी जीतवाना लक्ष्यने हासिल करवा पूरी लगनथी कामे लागवा भाजपा राष्ट्रीय अध्यक्ष अमित शाहनो टंकार। कांग्रेस नर्मदा योजना विरोधी और खेडूत विरोधी होवानो कर्यो आक्षेप। मोदीनू गुजरात मॉडल एटले संपूर्ण विकास। खेडूतोने व्याजना विषचक्रमांथी मुक्ति अपावा खेती माटे अपाती 3 लाख रूपियानी लोन व्याजमुक्त जाहेर करता मुख्यमंत्री विजयभाई रूपाणी। 25 लाख कृषिपुत्रोने आपवाना थता 700 करोड़ रूपया भोगवशे केन्द्र अने गुजरात सरकार। भूतकाळना भ્રષ્ટાચારના છીંડા પૂડી ગુજરાતની ભાજપા સરકાર વિકાસમાં પારદર્શિતા અને વેગ લાવી હોવાનું જણાવતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી। અમદાવાદમાં 900 કરોડ રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણ અને ભૂમિપૂજન મુખ્યમંત્રીના હસ્તે સંપન્ન। 1 વર્ષમાં સરકારે 72,000 યુવાનોને આપી રોજગારી। ગુજરાતભરમાં દિવાળીના તહેવારોના આરંભ સાથે ઉત્સવ અને ઉમંગનો માહોલ। આજે વાકબારસે ગાય વાછરડાના પૂજન તથા વાણીની દેવી સરસ્વતીની આરાધનાનું છે મહાત્મ્ય। વેપારીઓ જૂના વર્ષના હિસાબોની કરે છે પતાવટ। અને 4 મહિનાના લાંબા વેકેશન બાદ સાસણગીરના વનરાજ મુલાકાતીઓને આપશે દર્શન। આજથી સિંહ દર્શન માટેના દ્વાર થયા ખુલ્લા। સુરેન્દ્રનગરનું ઘુડખર અભયારણ્ય પણ લોકો માટે મુકાયું ખુલ્લું। ન્યૂઝ ફોકસમાં આગળ વધીએ। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ભાટગામે યોજાયેલા ગુજરાત ગૌરવ મહાસંમેલનમાં રાજકીય અવલોકનોની સાથે સરકાર દ્વારા કરાયેલા વિવિધ વિકાસ કામો અને યોજનાઓ અંગે પણ વિસ્તૃત માહિતી આપી હતી। ભાજપા અને તેમની સરકાર વિકાસની રાજનીતિને વરેલી હોવાનું તેમણે જણાવ્યું હતું। કોંગ્રેસ પાર્ટી કી જહેન મે વિકાસ કે પ્રતિ નફરત હૈ। कौन कहता है गांव को सड़क नहीं चाहिए? कौन कहता है गांव के बच्चों को शिक्षा नहीं चाहिए? कौन कहता है शहर में गरीब बस्ती में झुग्गी झोपड़ी में दवाई का प्रबंध ना हो? कौन कहता है हमारे देश में बच्चों के लिए पढ़ाई ना हो, युवाओं के लिए कमाई ना हो, बुजुर्गों के लिए दवाई ना हो? ऐसा कौन चाहेगा भाइयों? ये विकास के बिना कैसे संभव होगा? ये विकास ही तो है। लेकिन भाइयों बहनों, उनका रास्ता, उनको आदत एक ही चीज की लगी थी, भ्रष्टाचार। डूबे हुए रहे भ्रष्टाचार में उनकी सरकारें, उनके नेता, उनके परिवार भ्रष्टाचार में डूबे रहे। आप कल्पना कर सकते हो, जो जेल में सजा काट रहे हैं, जमानत पे आए हैं, उनके साथ कंधे से कंधा मिलाकर के मंच पर साझा करते हैं,
कैसे लोग गुजरात को बचा सकते हैं? भाइयों बहनों, मुझे गुजरात की जनता पर भरोसा है, मुझे गुजरात की जनता की दीर्घदृष्टि पर भरोसा है। तो प्रधानमंत्रीए जीएसटी अंगे जणाव्યું કે એની વેપારીઓ અને વેપાર ઉપર ઓછામાં ઓછી પ્રતિકૂળ અસર પડે એ માટે તેઓએ ખુદ સ્થિતિ પર નજર રાખી જરૂરી પગલાં લીધા છે। તેમણે કોંગ્રેસ ઉપર જીએસટી મુદ્દે ભ્રમ ફેલાવવાનો આક્ષેપ કરતા જણાવ્યું કે જીએસટી મામલે માત્ર કેન્દ્ર સરકાર જ નહીં પણ કોંગ્રેસ સહિતની રાજ્ય સરકારોની સંમતિથી નિર્ણય લેવાય છે। કાણા નવી વ્યવસ્થા છે, આઝાદ ભારતમાં પહેલીવાર આવી છે, એમાં ખામી હોય तो सरकार जनता जनार्दन की सरकार थे, आ बद्दी खामियों दूर करवा माटे लगातार प्रयत्न करे छे, वचन आपे छे नहीं प्रयत्न करे छे, अने प्रयत्न नु परिणाम छे कि देश में जीएसटी नी अंदर जोड़ावा माटे लाखों नवा वेपारी जोड़ाई रहा छे, अने मने विश्वास छे कि आ देश तो वेपारी जेने कोठा सूज होय छे एना व्यवस्था जरूरी लागे छे पण एना अमलीकरण में एने जेटली सरलता जोईए एनी एनी मांगणी होय छे अने एवा जेटला मुद्दा ध्यान में आवे छे दरेक जीएसटी काउंसिल नी मीटिंग में मारा तरफ थी मुद्दा मुकावामां आवे छे अने एनो निकाल सामूहिक चर्चा करीने करवामां आवे छे। मैं वेपारियों ने शब्द आपेलो छे કે આજના તમારા હિસાબ કિતાબના આધારે તમારા જૂના કોઈ પણ ચોપડાનો હિસાબ નહીં કરવામાં આવે। દેશમાં એક ઈમાનદારીનું વાતાવરણ બન્યું છે, ઈમાનદારીના માર્ગે દેશ આગળ વધવા માંગે છે, યુવા વેપારી આલમ ઈમાનદારીના રસ્તે આગળ વધવા માંગે છે। કોંગ્રેસના લોકોને જીએસટીના નામે જૂઠાણા ચલાવવાનો હક નથી, આ નિર્ણયમાં તમે બધા ભાગીદાર છો। નોટબંધીનો જે દિવસથી અમલ થયો તે દિવસથી કાળા નાણાં રાખનારાઓએ બેંકમાં નાણાં જમા કરાવી દીધા, પરંતુ સરકારે કાળા નાણાં જમા કરાવનાર માટે એક એવી પદ્ધતિ અમલમાં મૂકી હતી જેની કોઈને ખબર ન હતી, અને આ પદ્ધતિને કારણે જ દેશમાંથી 3 લાખ કરોડનું કાળું નાણું બહાર આવ્યું, હજારોની સંખ્યામાં ડમી કંપનીઓની જાણકારી બહાર આવી અને સરકારે આ કંપનીઓને સાણસામાં લીધી। મેં ક્યાંક સોશિયલ મીડિયામાં ક્યાંક છાપામાં વાંચ્યું કે કોંગ્રેસ પાર્ટી 8 નવેમ્બરે જે દિવસે નોટબંધી થઈ હતી એ દિવસે બ્લેક ડે મનાવવાની છે। કેટલો સરસ સૂજ્યું બોલો એમને, અમે 8 નવેમ્બરે બ્લેક મની મુક્તિ દિવસ મનાવવાના છીએ અને એ લોકો બ્લેક મની ડે બનાવવાના છે। મેં ગુજરાતમાં પણ કહ્યું તો હું આ તિજોરી પર કોઈ પંજો પડવા નહીં દઉં, અને દિલ્હી ગયા પછી પણ જેમણે જેમણે ગરીબોનું લૂંટ્યું છે એમને ગરીબોને પાછું આપવું જ પડશે, મોદી કોઈને છોડવાનો નથી। એક ઝાટકે મોદી સરકારે 2,10,000 કંપનીઓને તારા મારી દીધા, આ દેશમાં કોઈ હલચલ જ નથી। 2,000 બેંક એકાઉન્ટ છે, એક કંપનીના 2,000 બેંક એકાઉન્ટ, આપ વિચાર કરો કેવા ગોરખધંધા ચાલતા હશે। જાણીને આશ્ચર્ય થશે, માત્ર 5,000 કંપનીઓ, આ બોગસ કંપનીઓએ 8 નવેમ્બરથી 15 દિવસમાં નોટબંધી પછી 5,000 કંપનીઓએ 4,000 કરોડ રૂપિયા બેંકોમાં જમા કરાયા। હવે મને કહો મારે એમને છોડવા જોઈએ? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાટ ખાતેના પોતાના સંબોધનના અંતિમ ચરણમાં 22 ઓક્ટોબરે ફરી ગુજરાતમાં આવવાનું જનતાને વચન આપ્યું। તેમણે કહ્યું કે નવા વર્ષમાં તેઓ પોતાના ડ્રીમ પ્રોજેક્ટ ઘોઘા દહેજ રોરો ફેરી સર્વિસના ઉદઘાટન માટે આવશે। ये रो रो फेरी सर्विस एक बहुत बड़ा मिरेकल करने वाली है। 22 दिन के दूसरा दिन 22 तारीख रविवार गोगा आऊंगा, रो रो फेरी सर्विस में बैठूंगा और भावनगर से अगर जाना है तो जहां 8 घंटे लगते हैं
हम एक घंटे में समुद्र के मास्ते से पहुंच जाएंगे। भविष्य में ये गोगा दहेज हजीरा तक जाएगा, हजीरा दहेज गोगा ये रेगुलर हो जाएगा। मेरे सौराष्ट्रवासी जो दक्षिण गुजरात में रहते हैं, कार लेके निकलेंगे, कार लेकर के ही फेरी में चढ़ जाएंगे, अपनी कार में ही बैठे रहेंगे, एक घंटे में भावनगर पहुंच जाएंगे। ट्रक है तो ट्रक लेकर के चढ़ जाएंगे। अभी तो फेज वन होगा, अभी फेज वन होगा जिसमें पैसेंजर होंगे, लेकिन कुछ महीनों के बाद फेज टू होगा, तब व्हीकल के साथ जा पाएंगे। इतनी बड़ी व्यवस्था भी आने वाले दिनों में गुजरात को देश के लिए एक अजूबा आज गुजरात की धरती पर होने जाने वाला है। आज प्रधानमंत्री नरेन्द्र मोदी और भाजपा राष्ट्रीय अध्यक्ष अमित शाह की उपस्थिति में योजायेल गुजरात गौरव महासम्मेलन में सर्वत्र केसरियो रंग छवायो हतो। महासम्मेलन में लाखों की संख्या में उपस्थित भाजपा कार्यकरों ने आगामी समय में आवनार विधानसभा की चूंटणी प्रचार माटे लागी जवा नेताओं आह्वान कर्यु हतु। भाजपा की गुजरात गौरव यात्रा बनी ऐतिहासिक, भाजपा 150 प्लस नो रणटंकार। महासम्मेलन में जोवा मळ्या भाजपा असंख्य प्रचारकों, लाखों की संख्या में लहराया केसरिया खेस। गुजरात विधानसभा की चूंटणी माटे चूंटणी पंच द्वारा भले जाहेरात थई नथी, पण भाजप द्वारा चूंटणीनुं रणशिंगू आजे भाटगामे योजायेला गुजरात गौरव महासम्मेलन में फूंकाई चूक्यू छे। सरदार पटेल अने महात्मा गांधीनी जन्मभूमिथी शुरू थयेली गुजरात गौरव यात्राए राज्यभरमां 5000 किलोमीटरनो प्रवास खेड़ी 149 विधानसभा क्षेत्रों में परिभ्रमण कर्युं हतुं। आ यात्राना समापन निमित्ते योजायेलुं गुजरात गौरव महासम्मेलन ऐतिहासिक बनी रह्युं हतुं। प्रधानमंत्री नरेन्द्र मोदी और राष्ट्रीय अध्यक्ष अमित शाह प्रेरक मार्गदर्शन माटे भगवा खेसधारी लाखों कार्यकर्ताओं ने कारण समग्र माहौल केसरियो बनी गयो हतो। सत्युग हो या कलयुग हो, यज्ञ के अंदर अड़चने पैदा करने वाले आते ही रहेंगे, लेकिन यज्ञ को समर्पित लोग संकल्पबद्ध होकर के निर्धारित लक्ष्य के साथ इस चुनाव यज्ञ को आगे बढ़ाएंगे, ये मेरा पूरा विश्वास है भाइयों। गुजरात प्रत्ये कांग्रेस ने हमेशा द्वेष रह्यो होवानुं प्रधानमंत्रीए जणावी नर्मदा योजना ने विलंबमां पाडवा माटे कांग्रेस पर सीधू निशान साध्यु हतुं। गुजरात के प्रति उनका द्वेष सिर्फ उनके विरोधियों के लिए नहीं, अपनों के लिए भी। अगर बलि चढ़ाना है तो पहले गुजरात वाले को चढ़ाते थे। मुझे जेल में डालने के लिए आपने तय किया था जब तक अमित शाह को जेल में नहीं डालेंगे मोदी तक पहुंच नहीं पाएंगे, और आज देख लिया सच कैसे उभर करके आ गया। हम कहां है, आप कहां है। ये जहर, ये गुजरात के प्रति द्वेष, गुजरातियों के प्रति द्वेष, और उसी का परिणाम पंडित नेहरू ने जिस नर्मदा योजना का शिलान्यास किया था, लेकिन इसलिए आंख में वो चूपती थी क्योंकि सरदार सरोवर नर्मदा योजना की कल्पना सरदार वल्लभ भाई पटेल ने की थी, और यही कारण था कि उसको पूरा नहीं होने दिया गया। कांग्रेस ना वंशवाद सामे भाजपा समर्पित अने संपूर्णपणे लोकशाही मूल्यों ने वरेली पार्टी होवानुं तेमणे जणाव्युं हतुं। पीएमए कांग्रेस की झाटकणी काढता आक्षेप कर्यो हतो कि शू कारण हतु कि प्रतिबद्ध कांग्रेसीओ चूंटणी पहला ज कांग्रेस छोड़ीने जई रह्या छे। अगर कांग्रेस की स्थिति अच्छी थी तो क्या कारण था कि उनकी पार्टी के 25% एमएलए चुनाव के पहले कांग्रेस को अलविदा कर गए? क्या कारण? राजनेता हवा के रूप को जानता है, और ये तो खाटी कांग्रेसी लोग रहे हुए हैं जिन पर कांग्रेस का हमेशा भरोसा रहा है। ऐसे लोगों ने कांग्रेस क्यों छोड़ दी? भाजपा राष्ट्रीय अध्यक्ष अमित भाई शाहे भारत माता नी जयना गगन भेदी नारा साथे संबोधन की शुरुआत करी हती। तेमणे जणाव्युं हतुं के गुजरात मॉडेल ए विकासनुं संपूर्ण मॉडेल छे। तेमणे भाजपना शासनमां विकासनो हिसाब मांगनार राहुल गांधी अने कांग्रेसनी आकरा शब्दोमां झाटकणी काढी हती। अमित शाहे राहुल गांधी पासे तेमना शासनमां नर्मदा योजना पूरी न करवा माटेनो जवाब मांग्यो हतो। 1995 થી 2017 સુધી
જે ભારતીય જનતા પાર્ટીની સરકારો ચાલી એ સરકારોએ સમગ્ર દેશની અંદર વિકાસની વ્યાખ્યા બનાવી છે. વિકાસ માટે નિબંધ લખવો હોય તો કોઈ લાંબા પાનાના નિબંધ નથી લખતા, એક જ વાક્ય લગે છે, નરેન્દ્ર મોદીનું ગુજરાત મોડલ એટલે સંપૂર્ણ વિકાસ. તો આ તરફ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ખેડૂતોને અપાતી 3 લાખ રૂપિયાની લોનને વ્યાજમુક્ત જાહેર કરી 25 લાખ ખેડૂત પરિવારોને રાહત આપી હતી. વ્યાજમાં ખેડૂત હોમાઈ ન જાય એટલા માટે સરકાર ખેડૂતોને ખેતી માટે 3 લાખ રૂપિયાની લોન આપે છે, દર વર્ષે આપે છે, અને લોન હવેથી તમામ વ્યાજ 7% વ્યાજ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભોગવશે. ખેડૂતોને 0% વ્યાજ, 0% વ્યાજ. ગુજરાત ગૌરવ મહાસંમેલનમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, જશવંતસિંહ ભાભોર, પુરુષોત્તમ રૂપાલા, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબહેન પટેલ અને પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી સહિતના નેતાઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ અમદાવાદ મહાનગરપાલિકાના 900 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું ભૂમિપૂજન અને લોકાર્પણ કર્યું હતું. તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજ, વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર, કમ્યુનિટી હેલ્થ સેન્ટર અને અર્બન હેલ્થ સેન્ટરનું ભૂમિપૂજન કર્યું હતું, જ્યારે 4 નવા ઓવરબ્રિજનું શ્રી રૂપાણીએ ભૂમિપૂજન કર્યું હતું. આ અવસરે તેમણે ગુજરાત એસટી નિગમ દ્વારા નવી ખરીદાયેલી 575 બસો પૈકી 40ને ફ્લેગ ઓફ કરાવી હતી. આ ઉપરાંત નવનિયુક્ત કંડક્ટરોને નિમણૂક પત્રો પણ તેમણે એનાયત કર્યા હતા. આ પ્રસંગે તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ભૂતકાળના ભ્રષ્ટાચારના છીંડા પીએમ મોદીએ પૂર્યા બાદ જ વિકાસ શક્ય બન્યો છે. રાહુલ ગાંધીના વિકાસ સામે ઉભા કરાયેલા સવાલોનો સણસણતો જવાબ આપતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં 1 વર્ષમાં 72,000 નોકરીઓ આપવામાં આવી છે, તેમજ ભરતી માટે મેન પાવર કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે. કોંગ્રેસના શાસનમાં 1 રૂપિયાના વિકાસ કામ સામે 85 પૈસા ખવાઈ જતા હતા, ત્યારે હવે 1 રૂપિયા સામે 1.25 રૂપિયાનો વિકાસ થઈ રહ્યો હોવાનો તેમણે રાહુલ ગાંધીને વળતો જવાબ આપ્યો હતો. વિશ્વવિખ્યાત ગીર અભયારણ્યના દ્વાર ફરી એક વખત ખુલ્યા છે. ચોમાસામાં સિંહોના પ્રજનન કાળને લીધે વર્ષમાં 4 મહિના સુધી ગીર અભયારણ્યને વન્યપ્રેમીઓ માટે બંધ કરી દેવામાં આવે છે. દર વર્ષે 16 ઓક્ટોબરે તેને ફરી શરૂ કરવામાં આવે છે. આજે ગીરના જંગલોમાં ફરવા તેમજ એશિયાટિક સિંહોને નિહાળવા પ્રવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વન વિભાગે આજે પ્રવાસીઓને આવકાર્યા હતા અને તેમને જીપ્સીઓમાં અભયારણ્યમાં મોકલ્યા હતા. મોટી સંખ્યામાં પ્રવાસીઓએ વન ભ્રમણનો લાભ લીધો હતો, જ્યારે કેટલાક પ્રવાસીઓને તો સિંહોને નિહાળવાનો નજીકથી લાહવો પણ મળ્યો હતો. અહીં આવેલા પ્રવાસીઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી. ગીર અભયારણ્યને નિહાળવા મોટી સંખ્યામાં વિદેશી પ્રવાસીઓ પણ આવ્યા છે. સાસણ અભયારણ્યના પ્રવેશ દ્વાર ખાતે રખાયેલ સિંહો તથા અન્ય વન્ય પ્રાણીઓના પૂતળાઓ સાથે સેલ્ફી લેવાનો ક્રેઝ પણ મુલાકાતીઓમાં જોવા મળ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીનું ઘુડખર અભયારણ્ય પણ આજથી ફરી જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું હતું. આ અભયારણ્ય હવે 15 જૂન સુધી ખુલ્લું રહેશે. અભયારણ્ય ઘુડખરને નજીકથી નિહાળવા માટે અનેક પ્રવાસીઓ પાટડીમાં આવે છે. આ ઉપરાંત અભયારણ્યમાં વિદેશી પક્ષીઓ પણ મોટી સંખ્યામાં આવે છે, ત્યારે તેને નિહાળવા માટે પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે. બીજી તરફ અભયારણ્ય વન્યજીવોની માહિતી મેળવવા માટેનું પણ કેન્દ્ર બન્યું છે. વન વિભાગ દ્વારા અહીં શાળાના બાળકો માટે પ્રશિક્ષણ શિબિર યોજાય છે. 2014ની વસ્તી ગણતરી પ્રમાણે 4,500 કરતાં વધુ ઘુડખર નોંધાયા હતા. તેને નિહાળવા ગત વર્ષે 1100 વિદેશી પ્રવાસીઓ સહિત 14,000 જેટલા પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. 15 જૂનથી 15 ઓક્ટોબર સુધી ઘુડખરનો સંવનન કાળ હોવાને કારણે આ સમય દરમિયાન અભયારણ્ય જાહેર જનતા માટે બંધ કરવામાં આવે છે. દિવાળી એટલે ઉજાસનો તહેવાર, દિવાળી એટલે પ્રકાશ પર્વ. બાળકો અને મોટેરા સૌ કોઈ માટે આ દિવસો હરખ લઈને આવે છે. આજે વાઘબારસનો દિવસ છે, જેને વસુ બારસ, પોડાબારસ અથવા વાઘબારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વસુ એટલે ગાય. એવી કથા છે કે ગૌમાતા આસોવદ બારસના દિવસે ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલા. ગાયના રૂવે રૂવે દેવતાઓ વસેલા છે અને ગાયનું પૂજન કરવાથી બધા જ દેવતાઓનું પૂજન થઈ જાય છે. આથી આજના દિવસે ગાય અને વાછરડાના પૂજનનું વિશેષ મહાત્મ્ય રહેલું છે. ભારત ખેતી પ્રધાન દેશ છે તે રીતે પણ ગૌવંશની એક ખાસ મહત્તા રહેલી છે. આ દિવસે વાણીની દેવી સરસ્વતીની આરાધનાનું પણ મહત્વ છે.
ક્રિકેટ એસોસિએશન ઓફ બ્લાઇન્ડ ઇન્ડિયા અને અંધજન મંડળ દ્વારા અમદાવાદમાં સાબરમતી રેલવે ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વેસ્ટ ઝોન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, રાજસ્થાન અને મધ્યપ્રદેશની એમ કુલ 5 ટીમો વચ્ચે મેચો યોજાઈ છે, જેમાંથી વિજેતા ટીમ રાષ્ટ્રીય કક્ષાએ રમવા જશે. અંતે વિવિધ ઝોનમાંથી નેશનલ ટીમની પસંદગી કરવામાં આવશે, જે આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટમાં ભાગ લેશે. દિવ્યાંગો માટે યોજાયેલ આ પ્રકારની સ્પર્ધાઓ અંધજન મંડળ દ્વારા છેલ્લા 22 વર્ષથી યોજાઈ રહી છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓએ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમારું જે અંધજન મંડળ વસ્ત્રાપુર અમદાવાદ છે, જેને બ્લાઇન્ડ પીપલ એસોસિએશન કહેવાય છે, વર્ષોથી આ ક્રિકેટના ક્ષેત્રે કામ કરે છે. ક્રિકેટ સિવાય અનેક રમતો છે, રમતો સિવાય પણ ચેરિટીના ક્ષેત્રે આજે અંધજન મંડળનું નામ છે. ક્રિકેટમાં અમે છેલ્લા 25 વર્ષથી આ પ્રયત્નો કર્યા હતા ત્યારે આટલી હાઇટ પર અમારી આ ટીમને પહોંચાડી શક્યા છીએ. અંધજન મંડળને જ્યારે પણ અમે ક્રિકેટની વાત કરીએ કે બીજી કોઈ ગેમની વાત કરીએ, અંધજન મંડળ વસ્ત્રાપુર હંમેશા અમને મદદ માટે તૈયાર હોય છે. અમારી આ વેસ્ટ ઝોન ચાલે છે એમાં અમને ખૂબ જ મજા આવે છે અને અમારા પ્લેયર બી સારા છે. ફાઇનલ જીતીશું અને એ વેસ્ટ ઝોનમાં જે અમે પરફોર્મન્સ કરશું એમાં એના લીધે અમને સિલેક્શન કેમ્પમાં બોલાવશે. અમે પરફોર્મન્સ અમારું સારું રહીને અમે ઇન્ડિયન ટીમમાં સિલેક્ટ થઈશું. હું આ સાલ પહેલી જ વાર નેશનલ ટુર્નામેન્ટમાં ડેબ્યુ કરી રહ્યો છું. આજે મારી પહેલી જ મેચ હું રમ્યો રાજસ્થાન સામે. ખૂબ મજા આવી અને અમારી શાળા છે એ ખૂબ સારી પ્રગતિ દિવ્યાંગો માટે અનેક ક્ષેત્રે કરી રહી છે. લાંચ માંગતા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ સામે એસીબીએ લાલ આંખ કરી છે. એસીબીના ઝપાટામાં ભાવનગરનો પીજીવીસીએલનો ડેપ્યુટી ઇજનેર મુકેશ વાળાકી ઝડપાઈ ગયો હતો. ભાવનગરના આધેવાડા ગામના એક ફરિયાદીએ જૂનાગઢ એસીબીમાં ફરિયાદ કરી હતી કે તેમના શેડમાં વીજ કનેક્શન આપવા માટે ડેપ્યુટી એન્જિનિયર મુકેશ વાળાકી 30,000ની લાંચ માંગી રહ્યો છે. જૂનાગઢ એસીબીએ છટકું ગોઠવીને ડેપ્યુટી ઇન્જિનિયરને 30,000 લેવા માટે ફરિયાદી દ્વારા બોલાવવામાં આવ્યો હતો. તે જ સમયે એસીબીએ ત્રાટકીને લાંચીયા અધિકારીને ઝડપી પાડ્યો હતો. અગાઉ આ ડેપ્યુટી ઇજનેર વર્ષ 2012માં પણ લાંચ લેવાના ગુનામાં એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. પીજીવીસીએલના નાયબ ઇજનેર મુકેશભાઈ ખાટાભાઈ વાળાકી વિરુદ્ધ પોતાના શેડમાં ઇલેક્ટ્રિક કનેક્શન આપવા બાબતે 15,000 રૂપિયા તથા તેમના પિતરાઈ ભાઈ પાસે પણ ઇલેક્ટ્રિક કનેક્શન માટે 15,000ની માંગણી કરેલ, તેમ કુલ રૂપિયા 30,000ની માંગણી થતા તેની તપાસ ઓઇન શ્રી જેડ જે ચૌહાણ એસીબી પોલીસ સ્ટેશન ભાવનગર કરી રહ્યા છે. જામનગર ખાતે કૌશલ્ય વિકાસ કેન્દ્રનો મંગળ પ્રારંભ કરાવવા માટે સાંસદ પૂનમબહેન માડમ હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ યુવા પેઢીને રોજગારક્ષમ આવડત બક્ષવા માટે આવા કેન્દ્ર ભારતભરમાં ખુલી રહ્યા છે. સાંસદ પૂનમબહેન માડમે કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના સ્વપ્નનું ન્યૂ ઇન્ડિયા બનાવવા માટે સૌથી વધુ યોગદાનની અપેક્ષા યુવા પેઢી પાસે છે. તેમણે યુવા પેઢીને આ યોજનાનો ભરપૂર લાભ લઈને દેશના વિકાસમાં યોગદાન આપવા અપીલ કરી હતી. હિમાચલ વિધાનસભાની કુલ 68 બેઠક માટે ઉમેદવારી નોંધાવવાની પ્રક્રિયા આજથી શરૂ થઈ છે, જે 23 ઓક્ટોબર સુધી ચાલશે. 24 તારીખે સ્ક્રુટિની થવાની છે તો 26 ઓક્ટોબર સુધીમાં ઉમેદવારી પાછી ખેંચી શકાશે. 7,521 મતદાન કેન્દ્ર ઉપર 9 નવેમ્બરે મતદાન યોજાનાર હોવાથી સલામતી બંદોબસ્ત ગોઠવાઈ રહ્યો છે. તમામ મતદાન કેન્દ્ર ઉપર વીવીપેટ ઈવીએમ ગોઠવવાના હોવાથી કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું છે. મતગણતરી માટેની તારીખ 18 ડિસેમ્બર રહેશે. દરિયાના પેટાળમાં સંતાઈને વિહાર કરતી દુશ્મન સબમરીનનો ખાતમો બોલાવી દેવાની પ્રચંડ તાકાત ધરાવતા યુદ્ધ જહાજ આઈએનએસ કિલ્તાનનું જલાવરણ કરાતા નૌકાદળ બેડામાં આનંદ છવાયો છે. વિશાખાપટ્ટનમ બંદરેથી સંરક્ષણ મંત્રી નિર્મલા સીતારમણે આ યુદ્ધ જહાજનું જલાવતરણ કરાવ્યું ત્યારે નૌકાદળના વડા એડમિરલ સુનિલ લાંબા સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ ત્યાં હાજર હતા. સંપૂર્ણ સ્વદેશી કાબેલિયત ઉપર બનેલું આ યુદ્ધ જહાજ મેક ઇન ઇન્ડિયાનું સફળ દ્રષ્ટાંત પણ ગણાય છે. પાકિસ્તાનનું કરાંચી બંદર ફૂંકી મારવામાં સફળ રહેલા યુદ્ધ 1971ના ઓપરેશન ટ્રાઇડેન્ટમાં સામેલ જહાજ પૈકી આઈએનએસ કિલ્તાન પણ હતું, જે રશિયામાં બનેલું અને સેવાનિવૃત્ત થયા બાદ આપણે બાંધેલા જહાજને આઈએનએસ કિલ્તાન નામ અપાયું છે. નેશનલ સિક્યોરિટી ગ્રુપનો આજે સ્થાપના દિવસ છે. દિલધડક કરતબો, સાહસ અને શૌર્યનું પ્રદર્શન આજના દિવસે એનએસજી કમાન્ડો દ્વારા કરવામાં આવ્યું હતું. દિલ્હી ખાતે આજના આ દિવસની ઉજવણીમાં ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ સામેલ થયા હતા. તેમણે કહ્યું હતું કે એનએસજી કમાન્ડો હંમેશા દેશ સેવા માટે તત્પર રહે છે.
આતંકવાદી હુમલો હોય કે કોઈ અપહરણની ઘટના હોય ત્યારે તેમાં એનએસજી કમાન્ડો જીવ સટોસટની બાજી લગાવીને અનેક લોકોના જીવ બચાવે છે. ઉપરાષ્ટ્રપતિએ એનએસજીની કામગીરીની ભારોભાર પ્રશંસા કરી હતી. હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ કનેક્ટ. આજે વિશ્વ ખાદ્ય દિવસ નિમિત્તે ટ્વિટર પર હેશટેગ વર્લ્ડ ફૂડ ડે ટ્રેન્ડ થયું છે. સંયુક્ત રાષ્ટ્રના ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા વર્ષ 1945થી વિશ્વભરમાં 16 ઓક્ટોબરે વિશ્વ ખાદ્ય દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષનો વિશ્વ ખાદ્ય દિવસ વિસ્થાપિતોના ભવિષ્યને સુરક્ષિત તેમજ ખાદ્ય સુરક્ષા અને ગ્રામીણ વિકાસમાં રોકાણ કરવાની થીમ ઉપર ઉજવાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય મંત્રાલયે ટ્વીટ કરી ખોરાકનો બગાડ ન કરવા અપીલ કરી છે, તો ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ટ્વીટ કરી ખોરાક ઉગાડનારા ધરતીપુત્રોને વંદન કર્યા છે. આ સિવાય હજારો ટ્વીટ્સ સાથે વિશ્વ ખાદ્ય દિવસની ચર્ચા ટ્વિટર ઉપર ચાલી છે. ખેડૂતોના હિત અંગે ખેડૂતલક્ષી નિર્ણય લે છે ગુજરાત સરકાર. ગુજરાત સરકારે બટાટા, ડુંગળી અને ટામેટા પકવતા ખેડૂતોને દેશ બહાર નિકાસ કરવા માટેની વાહતુક સહાય અને કિલો કટ્ટા દીઠ સહાય મેળવવાની અરજીની તારીખ લંબાવી છે. તો બાળકોના સર્વાંગી વિકાસ માટે મહત્વનો નિર્ણય લેતા રાજ્યની 3,447 સરકારી અને પ્રાથમિક શાળાઓમાં વ્યાયામ અને ચિત્ર શિક્ષકોની કરાર આધારે નિમણૂક કરવાની જાહેરાત કરી છે. આ અંગેની માહિતી મુખ્યમંત્રી કાર્યાલયના ટ્વિટર પેજ ઉપર શેર કરવામાં આવી છે, જેને અસંખ્ય લોકો લાઇક કરી રહ્યા છે. આજે નિપુણ નૃત્યાંગના અને સફળ અભિનેત્રી હેમા માલિનીનો 69મો જન્મદિવસ છે. તેમનો જન્મ 16 ઓક્ટોબર 1948ના રોજ તત્કાલીન મદ્રાસ રાજ્યના અમ્માનકુડી ખાતે થયો હતો. પોતાની ફિલ્મ યાત્રા દરમિયાન દર્શકોના દિલો દિમાગ ઉપર રાજ કરનાર હેમા માલિની હાલ ભાજપના સાંસદ તરીકે લોકોના કલ્યાણના કાર્યો સાથે જોડાયેલા છે. ડ્રીમ ગર્લ તરીકે વિખ્યાત હેમાજીને સુર સમ્રાજ્ઞી લતા મંગેશકરે ટ્વીટ કરીને શુભકામનાઓ પાઠવી છે. ભારત સરકાર દ્વારા તેમને વર્ષ 2000માં પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. તો ટ્વિટર પર હેશટેગ હેપી બર્થડે હેમા માલિનીનો ટ્રેન્ડ શરૂ થયો છે, જ્યાં જનતા તેમને જન્મદિન પર શુભેચ્છાઓ પાઠવી રહી છે. સોશિયલ મીડિયા ડેસ્કથી મૌનિશ ભાવસારનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. અને અંતમાં જોઈએ આજના હવામાન સમાચાર.
તો આ સાથે જ આજનું ન્યૂઝ ફોકસ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.